છો મિત્રો, ચકાચક રેસીપીમાં તમારું સ્વાગત છે। અત્યારે આપણે જૈન સ્પેશિયલ પર્યુષણ પારણા થાળી બનાવવાના છીએ। અત્યારે બધા તપસ્વીઓ તપ કરી રહ્યા છે, ઉપવાસો કરી રહ્યા છે, તેના માટે આ સ્પેશિયલ પારણા થાળી છે। તમે જરૂરથી એકવાર જોજો। તમને મારો વિડીયો પસંદ આવે તો પ્લીઝ શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો। થેન્ક યુ। સૌ પ્રથમ આપણે કેસર સાકર એલચીનું શરબત બનાવવાના છે। તે તપસ્વી જેણે તપ કર્યો છે તેના માટે તે ખૂબ જ સારું છે, પેટમાં ઠંડક કરે છે। હવે આપણે ગેસ ઉપર એક તપેલી મૂકીશું, તેમાં આપણે 2 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું। ગેસની મેં ફ્લેમ ફાસ્ટ રાખી છે। અહીંયા મેં 1 કપ ખડી સાકર આવે છે તે લીધેલી છે। આ ખૂબ જ ઠંડી હોય છે, તે આપણે એમાં એડ કરીશું। મેં અહીંયા 1 બાઉલ ભરીને લીધેલી છે। હાફ ટીસ્પૂન જેટલું આપણે એલચી પાવડર એડ કરીશું। તમારી પાસે એલચી પાવડર રેડી ન હોય તો તમે અહીંયા 4-5 એલચી છે તેને પણ ફોલીને એડ કરી શકો છો। આપણે 8 થી 10 તાતણા કેસર લીધેલું છે તે આપણે એડ કરીશું અને આપણે આને બધું મિક્સ કરી દઈશું અને આપણે આને બોઇલ કરવાનું છે 5 થી 7 મિનિટ માટે। 5 મિનિટ થઈ છે, આપણે ગેસની ફ્લેમ સાવ સ્લો કરી દીધેલી છે। તમે જોઈ શકો છો આપણી સાકર છે તે ઓગળી ગઈ છે અને આનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, લાઇટ યલો કલર જેવો તમને કલર દેખાશે। હજી આપણે આને 5 મિનિટ ધીમા ગેસે ઉકળવા દેશું। આપણે ફરીથી 5 મિનિટ થઈ ગઈ છે। આપણું ખાંડ, આપણી સાકર અને કેસર સરસ રીતના કલર ચેન્જ થઈ ગયો છે, સાકર છે તે પૂરેપૂરી ઓગળી ગઈ છે। હવે આપણે આ શરબતને ગેસ ઉપરથી ઉતારી અને આપણે આને કલાક માટે ઠંડુ થવા દેવાનું છે। તમે થાળીમાં પણ જલ્દીથી ઠંડુ પાડવા રાખી શકો છો। હવે આપણે બીજી પ્રોસેસ કરીશું। હવે આપણે કાળો છે, એક સ્પેશિયલ ઉકાળો છે તે બનાવવાનો છે। તે શરીરમાં થોડીક સ્ફૂર્તિ આપશે, કારણ કે તપ કરતા હોય, ઉપવાસ કરતા હોય તો તમારા શરીરમાં ઘણી બધી વીકનેસ આવી ગઈ છે, તો તમને સ્ફૂર્તિ આપવા માટે આપણે પહેલાં એક કઢાઈ લેશું। એમાં આપણે તજ છે, મેં આવી રીતના નાના નાના 1 આંગળી જેટલો ઇંચનો ટુકડો તજનો લીધેલો છે અને નાના પીસીસ કરી લીધેલા છે તે એડ કરું છું। 5 થી 7 એલચી છે તે એડ કરું છું। 10 થી 15 નંગ મરી છે, લવિંગ છે અને 10 થી 15 નંગ મરી છે તે આપણે એડ કરીશું। આપણે આને રોસ્ટ કરવાના છે આ મસાલાને। આજે અહીંયા હું અત્યારે જે ઉકાળો બતાવું છું તે તમે આ મસાલો આપણે આનો જે બનાવશું ઉકાળા માટેનો સ્પેશિયલ, તે તમે વિન્ટર સિઝનમાં પણ યુઝ કરી શકો છો કે અત્યારે કોરોના ચાલી રહ્યું છે તો કોરોનામાં પણ તમે આનો ઉકાળો પીવો, ખૂબ જ ફાયદાકારક છે, તમે તેમાં પણ યુઝ કરી શકો છો। અને આ મસાલો છે તમે જ્યારે ચા બનાવો તો તમે તેમાં પણ એડ કરીને આ મસાલાનો યુઝ કરી શકો છો। એટલે એક વખત જરૂરથી આ મસાલો બનાવવાની ટ્રાય કરજો। આપણો મસાલો છે આ રોસ્ટ થઈ ગયો છે, 2 મિનિટમાં જ ગરમ થઈ જશે। આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને આને આપણે ઠંડુ પડવા દેશું। આપણા જે ડ્રાય મસાલા છે તે ઠંડા પડી ગયા છે। આપણે એક મિક્સર જારમાં લઈશું અને આપણે તેમાં 2 ચમચી જેટલો સૂટ પાવડર છે તે આપણે આમાં એડ કરીશું। હવે આપણે આને સાવ પાવડર ફોર્મ છે તે રીતના આપણે એને ક્રશ કરી લેવાનું છે। તમે આ વધારે ક્વોન્ટિટીમાં પણ બનાવીને રાખી શકો છો। મેં તમને અગાઉ કીધું તે રીતના તમે આનો યુઝ દરેક આઈટમમાં કરી શકો છો, ઉકાળો બનાવવા, ચાના મસાલા તરીકે, અને આવી રીતના શરીરને સ્ફૂર્તિ આપે તેવો એક ઉકાળો બનાવવા માટે। તમે જોઈ શકો છો આપણો આ મસાલાની એકદમ સ્ટ્રોંગ ફ્લેવર આવે છે। આપણો મસાલો ખૂબ જ સરસ રેડી થયો છે। અત્યારે આપણે આને ચાળીને પણ રાખી શકીએ છીએ, પણ આપણે ચા બનાવતા હોય કે ઉકાળો બનાવતા હોય છેલ્લે આપણે ગાળીને પીવાના છે એટલે હું અહીંયા ચાળતી નથી। બાકી તમે તેને ચાળીને પણ એક એરપેક બોટલમાં ભરીને રાખી શકો છો।
હવે ગેસ ઉપર આપણે એક તપેલી લેશું, એમાં આપણે 1 ગ્લાસ જેટલું અત્યારે પાણી એડ કરીએ છીએ. એમાં આપણે અત્યારે ખડી સાકર છે તે જ હું લઉં છું, તે મેં હાફ બાઉલ લીધેલી છે. પછી સ્વીટ તો તમે તમારા ટેસ્ટ મુજબ એડ કરી શકો છો. એમાં આપણે આ હાફ ટીસ્પૂન જેટલો જે આપણે મસાલો રેડી કર્યો તે એડ કરું છું. અને આપણે આને 5 મિનિટ સુધી બોઇલ કરવાનું છે. આપણે આને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે. આપણી સાકર ઓગળી જાય અને આમાં સરખું બોઇલ થઈ જાય ત્યાં સુધી આપણે આને બોઇલ કરવાનું છે. તમે જોઈ શકો છો આપણા કાળામાં બોઇલ સરસ આવવા લાગ્યો છે. હવે આપણે આને સાઈડ ઉપર રાખીને હવે આપણે આને બીજું નવું આપણે બનાવશું. હવે આપણે રાબ બનાવશું. હવે ગેસ ઉપર આપણે એક નવી કઢાઈ લેશું, એમાં આપણે 1 ચમચી ઘી એડ કરીશું. આપણે રાબ બનાવીએ છીએ, આ સ્પેશિયલ રાબ છે, તમે વિન્ટર સિઝનમાં પણ બનાવી શકો છો. આપણું ઘી ગરમ થાય એટલે અહીંયા મેં 1 ચમચી જેટલો ગુંદર છે તે લીધેલો છે. આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ રાખવાની છે. આપણું ઘી મેલ્ટ થઈ ગયું છે. ખાસ યાદ રાખજો, ગુંદર તળવા ટાઈમે આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ રાખવાની. હવે હું અત્યારે આમાં 1 ચમચી ગુંદર છે તે એડ કરું છું. આપણે તેને તળવાનો છે. આપણો ગુંદર તળાઈને રેડી થઈ ગયો છે. આપણો ગુંદર તળાઈ જાય એટલે આપણે હાફ ટીસ્પૂન પીપરી મૂળ આવે છે તે લીધેલું છે, તે આપણે એમાં એડ કરવાનું છે. ગુંદર ઉપર નાખવાનું. 1/2 ટીસ્પૂન આપણે સૂટ પાવડર લીધેલો છે. જો તમને તીખાશ વધારે ભાવતી હોય તો તમે સૂટ પાવડર વધારે એડ કરી શકો છો. આવી રીતના નાખવાથી આપણા સૂટ પીપરી મૂળ છે તે પણ ઘીમાં સરસ શેકાઈ જાય છે. હવે આપણે 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને આપણે આને હલાવવાનું છે. આપણો ગુંદર આની સાથે પાણી સાથે મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને બોઇલ કરવાનું છે. બરોબર, આપણો ગુંદર છે તે પાણીમાં ઓગળી ગયો છે. હવે આપણે અહીંયા 2 ચમચી ગોળ લીધેલું છે તે આપણે એડ કરીશું. આપણે ગોળને પાણીમાં ઓગાળી લેવાનો છે. આપણો ગોળ છે તે પણ એમાં મેલ્ટ થઈ જાય એટલે આવી રીતની બજારમાં જૈન લોકો છે અત્યારે પર્યુષણ દરમિયાન આખી બદામ વાપરે છે. આજે એ લોકોના મારા સાહેબ હોય છે, સાધુ સાધ્વીજી, લોકોને પણ આ બદામ ખપે છે. આખી બદામ આપણે આને ફોલી લેવાની અને એમાંથી આખી જે બદામ નીકળે તેની આપણે આવી રીતના કતરણ કરેલી છે તે મેં લીધેલી છે. અહીંયા મેં 5 થી 6 બદામ લીધેલી છે અને બદામને કતરણ કરીને તે હું આમાં એડ કરું છું. અને આપણે આને 2 થી 3 મિનિટ સુધી બોઇલ થવા દેશું. આપણી રાબ રેડી થઈ ગઈ છે. બોઇલ થઈ 5 મિનિટ થઈ ગઈ છે. આ આપણે મગ છે, મેં અહીંયા અડધી વાટકી મગ છે તેને પલાળી અને એને બાફી લીધેલા છે. 5 થી 6 સીટી વગાડી છે. આ તપસ્વીઓ માટેનું ખાસ પાણી છે, મગનું પાણી. આપણે મગનું પાણી બતાવવાનું છે એના માટે મેં અહીંયા બાફી અને મગ આવી રીતના એકદમ ચડાવી લીધેલા છે. અને આપણે આમાંનું જે ઉપરનું પતલું પાણી હોય તે આપણે લેવાનું છે. હવે આ મગનું જે હલાવ્યા વગર તમારે તેનું 1 બાઉલ જેટલું પાણી લઈ લેવાનું છે. આવી રીતનું જે પતલું પાણી હોય તે આપણે લેવાનું છે. હવે આપણે ગેસ ઉપર એક પેન મૂકીશું. આપણે ગેસ ઉપર એક પેન લેશું, તેમાં આપણે 1 ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. તપસ્વીની બધી આઈટમ આપણે જે બનાવીએ તેમાં તમારે ઘીનો જ યુઝ કરવાનો છે. આપણે ચપટી જીરું એડ કરીશું. આપણું જીરું ગરમ થાય તેલમાં આપણે ચપટી હિંગ, ચપટી હળદર અને આપણે આ જે મગનું પાણી કાઢીને રાખ્યું છે પતલું તે આપણે એડ કરવાનું છે.
સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અને આપણે આને 2 મિનિટ બોઇલ કરવાનું છે. આપણું મગનું પાણી પણ બોઇલ થઈ ગયું છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઉકાળો, રાબ અને મગનું પાણી તેને ગરમ સર્વ કરવાનું છે. અને જે આપણે શરબત બનાવ્યું કેસર સાકર એલચીનું એને આપણે ઠંડુ પાડી અને પછી સર્વ કરવાનું છે. એટલે આપણે હવે સર્વિંગ પ્લેટ રેડી કરીશું. આપણે કાળાને આવી રીતના ગાળી લેવાનો છે. ગાળીને પછી આપણે લેવાનું છે. આ આપણું પારણાની સ્પેશિયલ થાળી રેડી છે. હવે આપણે કાળો છે એમાં થોડુંક તમારી ઈચ્છા હોય તો તમે થોડુંક ઘી એડ કરી શકો છો. અને મગના પાણીમાં પણ તમારે થોડુંક ઘી એડ કરવાનું તપસ્વી માટે ખૂબ જ સારું છે. એટલે આપણે કાળા અને મગમાં ઘી એડ કરેલું છે. આપણે કાળાને આવી રીતના ચમચીથી મિક્સ કરી દેવાનું છે. ગરમ ગરમ આ સર્વ કરવાનું હોય છે. મગનું પાણી, રાબ, કાળો આ આપણું રેડી છે. જૈન પારણા સ્પેશિયલ થાળી. આ આપણું કેસર સાકર એલચીનું શરબત, મગનું પાણી, રાબ અને કાળો. તમને મારો વિડીયો પસંદ આવે તો પ્લીઝ શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. એક વખત આ સમયે જૈન તપસ્યા, જૈન પર્યુષણ ચાલી રહ્યા છે તો ત્યારે આ પ્રમાણે તમે પારણા થાળી જરૂરથી બનાવશો. તમને મારો વિડીયો પસંદ આવે તો પ્લીઝ શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. થેન્ક યુ.